હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ। આજે મિત્રો આપણે માહિતી મેળવીશું તલાટી તથા જુનિયર ક્લાર્ક બનવા માગતા ઉમેદવારો માટે આવ્યા મોટા ખુશીના ન્યૂઝ। અગાઉ મિત્રો પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા અલગ અલગ જિલ્લાવાર અને સંવર્ગવાર માગણા પત્રકો મંગાવવામાં આવ્યા હતા કે જેમાં જુનિયર ફાર્માસિસ્ટ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી, પશુધન નિરીક્ષક, જુનિયર ક્લાર્ક, આંકડા મદદનીશ, સ્ત્રી આરોગ્ય કાર્યકર, મુખ્ય સેવિકા, નાયબ ચીટનીશ, ગ્રામ સેવક, લેબોરેટરી ટેકનિશિયન અને અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલના આંકડા મંગાવવામાં આવ્યા હતા। તે જ મુજબ પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રામ સેવકની 500 જગ્યા માટે, લેબોરેટરી ટેકનિશિયનની 108 જગ્યા માટે, અધિક મદદની ઇજનેરની 200 જગ્યા માટે તથા પશુધન નિરીક્ષકની કુલ 112 જગ્યા માટેની ભરતી આજ મુજબ જાહેર કરી દેવામાં આવેલ છે। મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, ગ્રામ સેવકની 500, લેબોરેટરી ટેકનિશિયનની 108, અધિક મદદની ઇજનેર ઇલેક્ટ્રિકલની 200 અને પશુધન નિરીક્ષકની 112 જગ્યા ખાલી હતી, તેની પૂરેપૂરી જગ્યા પર ભરતી જાહેર કરી દેવામાં આવેલ છે। તેથી આગામી સમયમાં હવે ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી તથા જુનિયર ક્લાર્કની ટોટલ તલાટી કમ મંત્રીની 1300 અને જુનિયર ક્લાર્કની 3250 એટલે કે ટોટલ થઈને 4500થી પણ વધારે જગ્યાઓ માટે આગામી સમયમાં સરકારી ભરતીની જાહેરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા કરી દેવામાં આવશે મિત્રો। તેથી આ એક મોટા ખુશીના ન્યૂઝ કહી શકાય કે આપેલ માગણા પત્રક મુજબ તમામ ખાલી જગ્યાઓની ભરતી પંચાયત સેવા પસંદગી મંડળ બહાર પાડે છે। તેથી આગામી સમયમાં તલાટી તથા જુનિયર ક્લાર્કની પણ 4500થી વધુ જગ્યાઓ પર ભરતી ટૂંક જ સમયમાં જાહેરાત થવાની શક્યતા છે। તેથી તેની પણ મિત્રો તૈયારી ચાલુ રાખજો। સાથે સાથે જુનિયર ફાર્માસિસ્ટ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આંકડા મદદનીશ, સ્ત્રી આરોગ્ય કાર્યકર, મુખ્ય સેવિકા, નાયબ ચીટનીશની ભરતીની જાહેરાત પણ થયેલ નથી, તો તે પણ આગામી સમયમાં આવી શકે છે। આ એક મોટા ખુશીના ન્યૂઝ કહી શકાય મિત્રો। પંચાયત સેવા પસંદગી મંડળમાં આગામી સમયમાં તમામ ખાલી જગ્યાઓની ભરતી કરવા જઈ રહી છે, ત્યારે આ છેલ્લા 2 થી 3 દિવસમાં 3 થી 4 ભરતીઓની જાહેરાત આવી ગઈ છે। તો ટૂંક જ સમયમાં તલાટી તથા જુનિયર ક્લાર્કની સૌથી વધુ જગ્યાઓ પર પણ ભરતીની જાહેરાત આવી શકશે। તેથી તૈયારી ચાલુ રાખજો મિત્રો। થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો। થેન્ક્સ એન્ડ ગુડ બાય।